બાયસેજના સંધાન કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે જે વિષયની ચર્ચા આપણે કરવાના છીએ તે વિચારધારાઓ, ખાસ કરીને સમાજવાદ અને સામ્યવાદી વિચારધારાઓની આજે આપણે વિગતે ચર્ચા કરવાના છીએ. રાજ્યશાસ્ત્રની અંદર વિચારધારાઓના અભ્યાસનું એક આગવું મહત્વ છે, કારણ કે આપણે જે કંઈ કરીએ છીએ એની પાછળ આપણા કંઈક ને કંઈક વિચારો હોય છે. જો મનુષ્યને પ્રભાવિત કરવો હોય, એના કાર્યને પ્રભાવિત કરવા હોય, તો આપણે એની વિચારધારાને, એના વિચારોને પ્રભાવિત કરીએ તો વધારે સારી રીતે એના કાર્યોને, એના વર્તનને આપણે પ્રભાવિત કરી શકીએ છીએ. એટલે રાજ્યશાસ્ત્રના અભ્યાસની અંદર વિચારધારાઓના અભ્યાસનું એક આગવું મહત્વ છે, અને એમાં ખાસ કરીને આજે જે બે વિચારધારાઓનો આપણે ચર્ચા કરવાના છે એનું પણ એક આગવું મહત્વ છે. વિચારધારાઓને સામાન્ય રીતે બે ભાગમાં વહેંચી શકાય. એક છે વ્યક્તિવાદી વિચારધારા, વ્યક્તિને કેન્દ્રમાં રાખીને કરનારા વિચારો, એને આપણે વ્યક્તિવાદી વિચારધારા કહીએ. તો બીજી બાજુ સમૂહવાદી વિચારધારાઓ, સમાજ, વર્ગ, રાષ્ટ્ર, આ બધા જે સમૂહો છે એને કેન્દ્રમાં રાખીને વિચારનારી વિચારધારા, એને આપણે સમૂહવાદી વિચારધારા કહી શકીએ. જે વ્યક્તિને કેન્દ્રમાં રાખીને વિચાર કરનારી વિચારધારા છે એમાં મુખ્યત્વે કરીને વ્યક્તિવાદી વિચારધારા, ઉદારમતવાદી વિચારધારા અને બીજી એવી મળતી આવતી અરાજકવાદી વિચારધારા, દાખલા તરીકે જે વ્યક્તિને જ કેન્દ્રમાં રાખે છે, આવી કેટલીક વિચારધારાઓ વ્યક્તિને કેન્દ્રમાં રાખીને તમામ બાબતોનો વિચાર કરે છે. જ્યારે સમૂહને કેન્દ્રમાં રાખીને વિચાર કરનારી જે વિચારધારાઓ છે જેમાં સમાજવાદ આવે, સામ્યવાદ આવે, રાષ્ટ્રને કેન્દ્રમાં રાખીને વિચાર કરનારી જે વિચારધારાઓ છે એમાં એક બાજુ રાષ્ટ્રવાદ છે અને એનું આત્યંતિક સ્વરૂપ છે તે ફાસીવાદ છે અને નાઝીવાદ છે, તો અને માનવવાદ પણ છે. માનવને કેન્દ્રમાં રાખીને વિચાર કરનારી જે વિચારધારા છે તે માનવવાદ છે. તો આવી જુદી જુદી વિચારધારાઓનો અભ્યાસ રાજ્યશાસ્ત્રમાં વિગતે કરવામાં આવે છે, એટલે આ વિચારધારાઓના અભ્યાસનું મહત્વ સ્વીકારવામાં આવેલું છે. આજે મુખ્યત્વે કરીને આપણે સમાજવાદી વિચારધારા અને સામ્યવાદી વિચારધારા વિશે વિગતમાં વાત કરવાના છીએ. વિચારધારાનો વિષય થોડો અઘરો પણ છે, અમૂર્ત વિચારો છે, એબસ્ટ્રેક્ટ જેને કહી શકાય એવા વિચારો છે, એટલે એ દ્રષ્ટિએ આપ શાંતિથી એને સાંભળજો અને આપના મનમાં જે કંઈ પ્રશ્નો ઉદ્ભવે, જે આપના મનને પૂછવા જેવું લાગતું હોય તો કાર્યક્રમને અંતે આપ જરૂર પૂછી શકો છો. આમ જોવા જઈએ તો વ્યક્તિવાદી વિચારધારા અને એમાંથી આગળ જતા સમાજવાદી વિચારધારા જે પ્રગટી છે એના મૂળિયા, જેને એનલાઇટનમેન્ટનો યુગ કહેવામાં આવે છે, પ્રબુદ્ધતાનો યુગ કહેવામાં આવે છે, 16મી-17મી સદીની અંદર યુરોપની અંદર એક વૈચારિક ચળવળ શરૂ થઈ જેને આપણે પ્રબુદ્ધતાનો યુગ એવું ગુજરાતીમાં આપણે કહી શકીએ, એજ ઓફ એનલાઇટનમેન્ટ. ત્યાર પછી જેમ જેમ સમય આગળ જતો ગયો તેમ તેમ 18મી અને 19મી સદીની અંદર, આપે ઇતિહાસમાં પણ અભ્યાસ કર્યો હશે કે જેને ઇન્ડસ્ટ્રીયલ રેવોલ્યુશન કહેવામાં આવે છે, ઔદ્યોગિક ક્રાંતિ કહેવામાં આવે છે, એ શરૂઆત થઈ. અને ઔદ્યોગિક ક્રાંતિને કારણે અનેક પ્રકારના નવા નવા પ્રશ્નો સમાજમાં ઉભા થયા. એટલે ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆતની અંદર જેને યથેચ્છવાદી વિચારધારા કહેવામાં આવે છે, કે અર્થતંત્રની અંદર, ઉત્પાદનની પ્રક્રિયાઓની અંદર રાજ્ય કોઈપણ પ્રકારની દખલગીરી ન કરવી જોઈએ, કારણ કે રાજ્ય જ્યારે દખલગીરી કરશે ત્યારે વ્યક્તિની પોતાની જે કામ કરવાની જે પહેલવૃત્તિ છે એના પર કોઈ ને કોઈ પ્રકારનો અંકુશ આવશે. એટલે લેઝેફેરવાદી વિચારધારા જેને કહેવામાં આવે છે, યથેચ્છવાદી, જેમ ઈચ્છામાં આવે તેમ કરો, અને પછી એમાંથી મૂડીવાદી અર્થવ્યવસ્થા ઠીક ઠીક પ્રમાણમાં ઉભી થઈ. અને એ જે મૂડીવાદી વ્યવસ્થા ઉભી થઈ અને એને કંઈ કહું છે, વ્યક્તિવાદી વિચારધારાએ પણ થોડું ઘણું સમર્થન પૂરું પડ્યું કે ભાઈ વ્યક્તિને સ્વતંત્ર રીતે કામ કરવા દો, અર્થતંત્ર હોય તો એમાં પણ એને વ્યક્તિને સ્વતંત્ર રીતે કામ કરવા દો, એ વિચારધારા એકબીજાની સાથે સાથે આગળ ચાલી. હવે વ્યક્તિવાદી વિચારધારા, યથેચ્છવાદી વિચારધારા, મૂડીવાદી વિચારધારાના ઘણા માઠા પરિણામો ધીમે ધીમે યુરોપમાં આવવા શરૂ થયા, કારણ કે એ અમુક રીતે ભાર મૂકે છે અમુક ઉપર. જે ઉત્પાદનના જે પરિબળો કહેવામાં આવે છે, આપ સૌ જાણતા હશો, અર્થશાસ્ત્રની અંદર ભણાવવામાં પણ આવે છે, એક તો જમીન છે, બીજું જે શ્રમ છે, ત્રીજી છે મૂડી છે, અને પછી છે નિયોજકતા, એને બધાનું સંયોજન કરનારા. હવે મૂડીવાદી વિચારધારા મુખ્યત્વે કરીને મૂડી ઉપર ભાર મૂકે છે, એ શ્રમ ઉપર ભાર નથી મૂકતો. જ્યારે ભૂમિની તો બધાને જરૂર છે, કારણ કે કોઈ પણ ઉત્પાદનની પ્રક્રિયામાં જમીન વિના તો તમે કશું કરી શકતા નથી,
ખેતી માટે પણ જમીન જોઈએ, બાંધકામ માટે પણ જમીન જોઈએ, બંધો બાંધવા માટે પણ જમીન જોઈએ, નહેરો કરવા માટે પણ પાણી જોઈએ, ખેતીવાડી કરવા માટે. એટલે જમીન એક પાયાનું ઉત્પાદનનું સાધન છે, પણ માત્ર જમીનથી કશું થાય નહીં. એ જમીન ઉપર શ્રમ લગાવવો પડે, મનુષ્યનો શ્રમ લગાવવો પડે. આજે ભલે યંત્રોનો આપણે ઉપયોગ કરતા હોઈએ, પણ આખરે ક્યાંક ને ક્યાંક મનુષ્યનો શ્રમ તો એમાં રહેલો જ હોય છે. પણ એ બધા માટે પછી મૂડી જોઈએ, કાં તો તમારી પોતાની મૂડી તમે એમાં રોકી શકો, અથવા તો ધિરાણ સંસ્થાઓ પાસેથી ધિરાણ લઈને તમે રોકી શકો. આ ત્રણ પરિબળો હોય તેમ છતાં પણ આપોઆપ ઉત્પાદન થતું નથી. આ ત્રણ પરિબળોને એકઠા કરનારું જે વ્યવસ્થા છે, જેને આપણે નિયોજકતા કહીએ છીએ, અંગ્રેજીમાં એને એન્ટરપ્રિન્યોર કહીએ છીએ. એટલે ઉત્પાદનની પ્રક્રિયાની અંદર જો તમે મૂડી ઉપર ભાર મૂકતા હો, અને મૂડીનો મુખ્ય હેતુ નફો મેળવવાનો છે, મેક્ઝિમમ નફો આપણને કેવી રીતે પ્રાપ્ત કરવો એના પર જો ભાર મૂકતા હો, તો પછી એ મૂડીવાદી વિચારધારા એમાંથી આગળ જતા વિકસે છે. જો તમે શ્રમ ઉપર ભાર મૂકતા હો કે શ્રમિક વિના કશું થઈ શકતું નથી, તો શ્રમને એના યોગ્ય પ્રમાણમાં એને વળતર વગેરે મળવું જોઈએ, એનું શોષણ વગેરે ના થવું જોઈએ, એના પર જો આપણે ભાર મૂકીએ, તો એમાંથી એક બાજુ સમાજવાદી વિચારધારા અને બીજી બાજુ એમાંથી આગળ જતા માર્ક્સવાદી વિચારધારા એમાંથી આગળ જતા પ્રગટે છે. તો આ એક સામાન્ય વાત કર્યા પછી આપણે ઔદ્યોગિક ક્રાંતિને લીધે ઉત્પાદનમાં અનેક ગણો વધારો થયો, પણ એના ફળ મબલક ઉત્પાદન થવા માંડ્યું. ખાસ કરીને યંત્રોદ્યોગને કારણે મબલક ઉત્પાદન થવા માંડ્યું, પણ એ મબલક ઉત્પાદનનો જે લાભ છે એ સમાજના નીચલા સ્તરો સુધી, શ્રમિકો સુધી પહોંચ્યો નહીં. એટલે એને કારણે શ્રમજીવી વર્ગને જે લાભ મળવો જોઈએ એ શ્રમજીવી વર્ગને લાભ મળ્યો નહીં. કારણ કે શ્રમજીવીને કેટલું આપવું જોઈએ, જ્યારે મજૂર કાયદાઓ ન હતા, યુનિયનો ન હતા, મજૂર સંઘો ન હતા, ત્યારે શ્રમજીવીને કેટલું વેતન આપવું જોઈએ? તો ઘણા એવું માનતા હતા કે શ્રમજીવીને તમે એટલું જ વેતન આપો કે એ દિવસે એનું પેટ ભરાય અને બીજે દિવસે તમારે ત્યાં કામ કરવા આવી શકે, એથી વધારે વેતન નહીં આપવાનું. જો વધારે વેતન આપશો તો એ ખાઈ પીને આરામ કરશે, બીજે દિવસે તમારે ત્યાં કામ કરવા પણ નહીં આવે. એટલે પેટ ભરાય એટલું તમારે એને વેતન આપવું જોઈએ. બીજા શબ્દોમાં કહીએ તો એનું તમારે પૂરેપૂરું શોષણ કરવું જોઈએ, એક્સપ્લોઇટેશન કરવું જોઈએ. તો આ જે વિચાર, મૂડીવાદી વિચારધારા જે શરૂ થઈ, મબલક ઉત્પાદન થયું, પણ શ્રમજીવી વર્ગને ઓછામાં ઓછું આપવામાં આવ્યું, અને શ્રમજીવી વર્ગને ઓછું આપો એટલે શ્રમજીવી જે એક ગ્રાહક બનવો જોઈએ, ઉપભોક્તા બનવો જોઈએ, તે ઉપભોક્તા બની શકે નહીં. એની પાસે રોજગારીના પૈસા આવે તો એ બજારમાં જાય, પોતાની જરૂરિયાતોની ચીજવસ્તુ એ ખરીદી શકે. એટલે મૂડીવાદી વ્યવસ્થાની અંદર એક પ્રકારના જાત જાતના વિરોધાભાસો ધીમે ધીમે ઉભા થયા. બીજું, મૂડીવાદી વ્યવસ્થાનું જો મુખ્ય કોઈ લક્ષણ હોય તો એ છે કે ઉત્પાદનના જે કઈ સાધનો છે, જેનો આપણે હમણાં ઉલ્લેખ કર્યો કે જમીન છે, મૂડી છે, યંત્રો છે, એ બધા ખાનગી માલિકીના હોવા જોઈએ. ઇન્ડિવિજ્યુઅલ ઓનરશીપ ઓફ મીન્સ ઓફ પ્રોડક્શન, એ મૂડીવાદી વ્યવસ્થાનું મુખ્ય લક્ષણ છે. અને મૂડીવાદી વ્યવસ્થાનું જો કોઈ ધ્યેય હોય તો તે વધુ ને વધુ પ્રમાણમાં નફો કેમ મેળવવાનો છે. હવે જો તમારે વધુમાં વધુ પ્રમાણમાં નફો મેળવવો હોય તો શ્રમજીવીને ઓછામાં ઓછું વેતન આપવું પડે, અથવા તો જેની પાસેથી તમે મૂડી લાવ્યા હોય એને ઓછામાં ઓછું વ્યાજ આપવું પડે, અથવા જેની પાસેથી તમે જમીન લીધી હોય તો એને તમારે ઓછામાં ઓછું ભાડું આપવું પડે. આ લોજિકને આધારે તમે જો આગળ વધો તો તમારો નફો મેક્ઝિમમ થાય, વધુમાં વધુ થાય. તો આ મૂડીવાદી વ્યવસ્થાનું એક ઇન્ટરનલ લોજિક છે, એ પણ આપણે ધ્યાનમાં રાખવું જોઈએ, જેમાં એક્સપ્લોઇટેશન, શોષણ, એક પ્રકારનું શોષણ, ઉત્પાદનના બાકીના સાધનોનું શોષણ, જેમાં શ્રમજીવીનું શોષણનો પણ એમાં સમાવેશ થઈ જાય. તો આ મૂડીવાદી વ્યવસ્થાના જે ધીમે ધીમે વિરોધાભાસો આવતા ગયા, અને એમાંથી જે એક પ્રત્યાઘાત રૂપી એક જે નવી વિચારધારા આવી, ખાસ કરીને એ પણ યુરોપમાં આવી, એને આપણે સમાજવાદી વિચારધારા કહી શકીએ, જે એમ માને છે કે ઉત્પાદનના સાધનોનું જે સર્જન થાય છે એ સમાજમાં થાય છે, અને ઉત્પાદનના સાધનોના સર્જનમાં સમાજના હર કોઈ વ્યક્તિ એનો કોઈ ને કોઈ પ્રકારનો ફાળો રહેલો છે. એટલે ઉત્પાદનના સાધનોની ખાનગી માલિકી એ ચલાવી લઈ શકાય નહીં. ઉત્પાદનના સાધનોના સર્જનમાં સમગ્ર સમાજનો, એના જુદા જુદા વિભાગોનો, એની જુદી જુદી વ્યક્તિઓનો જો ફાળો હોય તો ઉત્પાદનના સાધનોની માલિકી અમુક જ વ્યક્તિઓ પૂરતી સીમિત ન હોવી જોઈએ.
એ ઉત્પાદનના સાધનોની માલિકી સમગ્ર સમાજની હોવી જોઈએ. આ એની પાછળનો મુખ્ય એનો સિદ્ધાંત છે. અને જો એમ કરવામાં આવે તો ઉત્પાદનના સાધનોની માલિકી જો સમાજની હોય તો સમાજના જુદા જુદા જે ઘટકો છે એ લોકોને એ ઉત્પાદનમાંથી જે કંઈ પેદા થાય એમાંથી પણ એમને યોગ્ય પ્રમાણમાં હિસ્સો મળવો જોઈએ. એટલે જેને સમાન વિતરણનો સિદ્ધાંત કહેવામાં આવે છે, ઇક્વિટેબલ ડિસ્ટ્રીબ્યુશન ઓફ ફ્રૂટ્સ ઓફ પ્રોડક્શન. ઉત્પાદનનું જે કંઈ ફળ મળે આપણને એનું ઇક્વિટેબલ ડિસ્ટ્રીબ્યુશન થવું જોઈએ. અને મુખ્યત્વે કરીને જે શ્રમજીવીઓ છે, જે પોતાનો પસીનો રેડે છે અને ઉત્પાદન કરે છે, એમને પણ એને પૂરતા પ્રમાણમાં અથવા સારી રીતે એને એનું વળતર મળવું જોઈએ. એટલે એ સિદ્ધાંત પણ સમાજવાદનો એક પાયાનો સિદ્ધાંત છે, જેમાં રાજ્યશાસ્ત્રની દ્રષ્ટિએ જોવા જઈએ તો ઇક્વાલિટીનો ખ્યાલ એમાં રહેલો છે, ઇક્વલ ડિસ્ટ્રીબ્યુશનનો ખ્યાલ રહેલો છે. અને ઇક્વલ ડિસ્ટ્રીબ્યુશન થાય તો જ સમાજમાં શાંતિ, સ્થિરતા, એક પ્રકારના સંતોષની લાગણી ઉભી થાય. એટલે સમાજવાદી વિચારધારા એ અર્થમાં મુખ્યત્વે કરીને એક માનવવાદી વિકલ્પ આપે છે. મૂડીવાદ એ એક પ્રકારની, જેને કહી શકાય કે નિષ્ઠુરતા ઉપર ભાર મૂકે છે કે ભાઈ વધુમાં વધુ પ્રમાણમાં અમારે નફો કમાવો છે, માટે શોષણ થાય તો પણ અમારે એની ચિંતા નથી કરવી. એ જે નિષ્ઠુરતા પેદા થાય છે એ નિષ્ઠુરતાની સામે એક હ્યુમેનિસ્ટ, એક માનવવાદી વિકલ્પ તરીકે સમાજવાદી વિચારધારાનો યુરોપની અંદર ઉદય થયો. અને એમાં મુખ્યત્વે કરીને જેને અસમાનતા કહેવામાં આવે, સમાજમાં જે વ્યાપક પ્રમાણમાં અસમાનતાઓ છે, પણ એમાં આર્થિક અસમાનતા જે મોટા પ્રમાણમાં છે, એ આર્થિક અસમાનતા અને એને કારણે શોષણ, એ બંને જો ખરેખર નાબૂદ કરવા હોય અને એક સ્વસ્થ તંદુરસ્ત સમાજની આપણે રચના કરવા માંગતા હોઈએ તો સમાજવાદી વિચારધારા એક સુંદર માનવીય વિકલ્પ પૂરો પાડે છે. એ રીતે સમાજવાદી ચિંતકોએ શરૂઆતમાં પોતાના વિચારો વ્યક્ત કર્યા. હવે આ એમને એમ તો થઈ શકે નહીં, એમાં રાજની જે ભૂમિકા છે એ અત્યંત મહત્વની બને છે. લેઝેફેરવાદીઓ જે હતા, શરૂઆતમાં મેં ઉલ્લેખ કર્યો, યથેચ્છવાદીઓ, જેમ ઈચ્છામાં આવે ત્યાં અમે કરીએ, એ લોકો રાજ્યની ભૂમિકાને પસંદ કરતા નથી. એટલે જ્યાં સુધી રાજ્યની ચોક્કસ પ્રકારની ભૂમિકા આમાં પ્રવેશે નહીં ત્યાં સુધી સમાનતાનું કે ઇક્વિટેબલ ડિસ્ટ્રીબ્યુશનનું કોઈ કામ હાથ પર લઈ શકાય નહીં. એટલા માટે રાજ્યની ભૂમિકા અત્યંત મહત્વની બને છે. અને મૂડીવાદીઓ હંમેશા રાજ્યની ભૂમિકાનો અસ્વીકાર કરે છે અથવા એનો ઇન્કાર કરે છે અને એ માટેના જુદા જુદા કારણો પણ આપે છે. તો એક માનવીય વિકલ્પ તરીકે સમાજવાદી વિચારધારાનો ઠીક ઠીક પ્રમાણમાં વિચાર યુરોપમાં રજૂ કરવામાં આવ્યો. તો ઉત્પાદનના સાધનો પર સામૂહિક અથવા સામાજિક માલિકી, ઉત્પાદિત ચીજ વસ્તુઓ અને સેવાઓનું ન્યાયી વિતરણ થવું જોઈએ, સમાનતાપૂર્ણ વિતરણ થવું જોઈએ, એ મુખ્ય ભાર, એનો પર મુખ્ય ભાર આપણને સમાજવાદી વિચારધારામાં જોવા મળે છે. તો એમાં રાજ્યની ભૂમિકા પણ અસરકારક અને નિર્ણાયક હોવી જોઈએ, એ મુદ્દો પણ ધીમે ધીમે એમાંથી દાખલ થાય છે. કારણ કે રાજ્યનું કામ આખરે તો સમાજની અંદર એક પ્રકારની કલ્યાણલક્ષી વ્યવસ્થા ઉભી કરવાનું છે. આપણે સૌ રાજ્યમાં રહીએ છીએ, કોઈને કોઈ વ્યક્તિ કોઈને કોઈ પ્રકારના રાજ્યમાં રહે છે. અને એરિસ્ટોટલે કહેલું છે કે મેન ઇઝ અ પોલિટિકલ એનિમલ. પહેલાં એણે કહ્યું કે મેન ઇઝ અ સોશિયલ એનિમલ, પણ ત્યાંથી એને સંતોષ ના થયો એટલે કહ્યું કે મેન ઇઝ અ પોલિટિકલ એનિમલ, એ રાજકીય પ્રાણી છે. અને રાજકીય પ્રાણી હોવાથી કોઈને કોઈ પ્રકારની રાજ્ય વ્યવસ્થામાં એ રહે છે. તો એ દ્રષ્ટિએ રાજ્ય, આપણે બધા જો પોલિટિકલ એનિમલ હોઈએ, સોશિયલ એનિમલ હોઈએ, તો સૌનું ઉત્કર્ષ થાય, સૌનું કલ્યાણ થાય, સૌ પોતપોતાના ક્ષેત્રની અંદર આગળ વધી શકે, પોતાના વ્યક્તિત્વનો સારી રીતે વિકાસ કરી શકે, એ માટે રાજ્યની ચોક્કસ અમુક પ્રકારની નિર્ણાયક ભૂમિકા હોવી જોઈએ. એ દ્રષ્ટિએ સમાજવાદ રાજ્યની ભૂમિકા ઉપર વિશેષ ભાર મૂકે છે. તો સમાજવાદ વિશે આટલી વાત કર્યા પછી મુખ્ય પ્રશ્ન એ ઊભો થાય છે કે આવા પ્રકારના એક આદર્શ જેમાં સૌ માણસો શાંતિથી પોતાનું જીવન ગુજારી શકતા હોય, શોષણ ન થતું હોય અથવા ઓછામાં ઓછું શોષણ થતું હોય, કોઈને અન્યાય ન થતો હોય, તો એવી આદર્શ સમાજવાદની વ્યવસ્થા કેવી રીતે સ્થાપવી, આ એક મહત્વનો પ્રશ્ન પછી સમાજવાદી ચિંતકોમાં ધીમે ધીમે ઉભો થવા લાગ્યો. તો સમાજવાદની સ્થાપના કરવા માટે
બે મુખ્ય જેને કહી શકાય એવા વિકલ્પો છે. એકને ઉત્ક્રાંતિવાદી સમાજવાદ કહેવામાં આવે છે, ઇવોલ્યુશનરી સોશિયલિઝમ. ધીરે ધીરે ઉત્ક્રાંતિ કરતા કરતા રાજ્યની અંદર જરૂરી કાયદાઓ પસાર કરીને, લોકશાહી ઢબે પસાર કરીને, એમ કરતા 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 જે સમાજવાદનું મુખ્ય ધ્યેય છે એને આપણે સિદ્ધ કરી શકીએ, એટલે એને ઉત્ક્રાંતિવાદી સમાજવાદ કહેવામાં આવે છે. જ્યારે બીજો જે સમાજવાદ છે જેણે માર્ક્સે આગળ જતા વિકસાવ્યો એને ક્રાંતિમૂલક સમાજવાદ કહેવામાં આવે છે, કે તમારે કોઈને કોઈ પ્રકારનું રેવોલ્યુશન કરવું પડશે. કારણ કે જેમની પાસે ઉત્પાદનના સાધનોની માલિકી છે, પછી જમીનદારો હોય કે મોટા મોટા મૂડીવાદીઓ હોય, એ લોકો ઉત્પાદનના સાધનોની માલિકી પોતાની મેળે સ્વેચ્છાએ એનો ત્યાગ નહીં કરે. એટલા માટે આપણે જરૂર પડે તો હિંસક ક્રાંતિ પણ કરવી જોઈએ, અને હિંસક ક્રાંતિ કર્યા પછી એ ઉત્પાદનના સાધનોની માલિકી સમગ્ર સમાજને સોંપવી જોઈએ. એટલા માટે એણે હિંસક ક્રાંતિની હિમાયત કરી છે. અને હિંસક ક્રાંતિની હિમાયત એટલા માટે પણ કરી છે કે જ્યાં સુધી તમે રાજ્યની સત્તા પ્રાપ્ત નહીં કરી શકો ત્યાં સુધી ઉત્પાદનના સાધનોની ખાનગી માલિકી તમે નાબૂદ નહીં કરી શકો. તેણે તો ત્યાં સુધી કહ્યું છે કે રાજ્ય એક વર્ગીય સંગઠન છે, એક વર્ગનું, વર્ગના હિતોનું, હક્કોનું રક્ષણ કરવા માટેનું એક સંગઠન બની ગયું છે. પછી તે જમીનદારોનો વર્ગ હોય કે મૂડીવાદીઓનો વર્ગ હોય કે સંચાલકોનો વર્ગ હોય, એના જ હક્કો અને હિતોનું રક્ષણ કરવાનું એ કામ કરે છે. અને તેથી કરીને એ રાજ્યની પાસેથી આપણે જો સત્તા આંચકી ન લઈએ રેવોલ્યુશન કરીને, હિંસક ક્રાંતિ કરીને, તો પછી આપણે જે વ્યવસ્થા આપણે ઉભી કરવા માંગીએ છીએ ઉત્પાદનના સાધનોની સામૂહિક માલિકી કે સામાજિક માલિકી એ આપણે કરી શકીશું નહીં. એટલે એનો મુખ્ય જોગ હિંસક ક્રાંતિ દ્વારા ઉત્પાદનના સાધનો ખાનગી હાથોમાંથી લઈ લેવા અને સમાજને હસ્તક મૂકવા, એટલા માટે તેણે ક્રાંતિ વાત કરી છે. અને એટલા માટે રાજ્ય સત્તા પ્રાપ્ત કરવી પડે, કારણ કે રાજ્ય હંમેશા આ વર્ગોના હિતોનું અને હક્કોનું રક્ષણ કરે છે. એણે તો ત્યાં સુધી કહ્યું છે કે રાજ્ય લોકશાહી હોય કે બિનલોકશાહી હોય, અથવા રાજાશાહી હોય અથવા એકત્રુશાહી હોય, એ રાજ્ય મુખ્યત્વે કરીને સમાજના આ જે વર્ગો છે એના હક્કો અને હિતોનું રક્ષણ કરે છે. સમાજના આ જે જમીનદારો છે, મૂડીવાદીઓ છે, એ લોકો એક બાજુ શોષણ કરે છે અને બીજી બાજુ રાજ્યની સત્તાનો ઉપયોગ કરીને સામાન્ય લોકો ઉપર, શ્રમજીવીઓ ઉપર એ દમન કરે છે. એટલે શોષણ અને દમન બંનેની ચક્કીની અંદર સામાન્ય શ્રમિકો ભીંસાય છે. એટલા માટે એણે ખાસ કરીને હિંસક ક્રાંતિની હિમાયત કરી છે. પણ આરંભિક સમાજવાદીઓ હતા, એણે તો મુખ્યત્વે કરીને આવો સરસ સમાજ રચાય તો કેવું સારું, એમાં જરૂર પડે તો રાજ્યની પાસે આપણે જઈને કાયદાઓ પસાર કરાવવા જોઈએ. એ જમાનાની અંદર તો રાજાશાહી હતી, પણ ધીમે ધીમે યુરોપના કેટલાક દેશોમાં લોકશાહી શરૂ થઈ હતી. એટલે મુખ્યત્વે કરીને એ લોકો ઉત્ક્રાંતિમૂલક જે સમાજવાદીઓ હતા એ એમાં માનતા હતા કે આવી એક સરસ વ્યવસ્થા આપણે ઉભી કરી શકીએ. માર્ક્સે એમની ટીકા કરતા કહ્યું છે કે આ બધા યુટોપિયન આદર્શવાદી તરંગી વિચારકો છે, અને એ રીતે સમાજવાદ આવે પણ નહીં. એને માટે તો તમારે વ્યવસ્થિત રીતે સમાજનો આખો અભ્યાસ કરવો જોઈએ. એટલા માટે એણે જે સમાજવાદની વાત કરી અને પછી આગળ જતા એમાંથી સામ્યવાદ વિકસ્યો, આગળ જતા વિચારધારાની દ્રષ્ટિએ એણે સાયન્ટિફિક સોશિયાલિઝમ એવો શબ્દ વાપર્યો છે, સાયન્ટિફિક સોશિયાલિઝમ. અને એ સાયન્ટિફિક સોશિયાલિઝમ માટે એણે આખા ઇતિહાસનું ખૂબ સુંદર રીતે અર્થઘટન કર્યું છે. શરૂઆતના તબક્કાથી માંડીને એણે છેક સુધી એમ કહ્યું કે સમાજ એક આદિમ સમાજને બાદ કરતા તમામ ધીમે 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 સમાજનું જેમ ઉત્ક્રાંતિ થતી ગઈ, સમાજ વ્યવસ્થા ધીમે ધીમે જેમ આગળ વધતી ગઈ, તેમ સમાજ મુખ્યત્વે કરીને બે વર્ગોમાં વહેંચાયેલો રહ્યો છે. જેમની પાસે ઉત્પાદનના સાધનો છે તે વર્ગ, પછી તે જમીન હોય, મૂડી હોય, યંત્રો હોય એ, અને જેમની પાસે ઉત્પાદનના સાધનો નથી એવો માત્ર શ્રમજીવી વર્ગ. એટલે વધતા ઓછા પ્રમાણમાં આખા ઇતિહાસ દરમિયાન તમે જો એનું વિશ્લેષણ કરો તો તમને આ બે વર્ગો ચોક્કસ જોવા મળશે.
અને એટલા માટે આ વર્ગ ભેદ જે છે, એક વર્ગ આ બાજુ છે, બીજો વર્ગ આ બાજુ છે, એ વર્ગ ભેદમાંથી કોઈ ને કોઈ રીતે વર્ગ સંઘર્ષ પેદા થયા વિના રહેતો નથી. એટલે વર્ગ સંઘર્ષ ઉપર એને, ક્લાસ સ્ટ્રગલ ઉપર એને ખાસ ભાર મૂક્યો છે. અને શ્રમજીવીઓ અને એ બધાની અંદર એક પ્રકારની વર્ગીય ચેતના પેદા થશે. ઇન્ડસ્ટ્રીયલ રેવોલ્યુશન અને કેપિટાલિઝમ, શરૂઆતમાં જેવું એણે એને બહુ સારા વખાણ પણ કર્યા છે, કેપિટાલિઝમ એ લિબરેટિંગ ફોર્સ, જે ખેતરોની અંદર જે ગુલામો કામ કરતા હતા, દાસ પ્રથા જે હતી એમાંથી દાસને અથવા ગુલામોને મુક્ત કરવાનું કામ કેપિટાલિઝમે કર્યું છે. કારણ કે કેપિટાલિઝમ મુખ્યત્વે કરીને શહેરોની અંદર જ્યાં મોટા ઉદ્યોગો સ્થપાયા ત્યાં ધીમે ધીમે મૂડીવાદ પ્રસરતો ગયો. હવે યંત્રો દ્વારા તમે ઉત્પાદન કરતા હો, મોટા પ્રમાણમાં લોકો ગ્રામીણ વિસ્તારોમાંથી શહેરોમાં આવતા હોય, આજુબાજુ જ્યાં ફેક્ટરીઓ હોય, મોટી મોટી મિલો હોય, એની આજુબાજુ એ લોકો રહેતા થાય, અંદર અંદર વાતચીત કરતા થાય, પૂછતા જાય કે તને કેટલો પગાર મળે છે, તને રવિવારે રજા મળે છે કે નહીં, તારા કામના કલાકો કેટલા છે, વગેરે બાબતો. એ બધી ચર્ચાઓમાંથી એમનામાંથી એક પ્રકારની વર્ગીય ચેતના ઉભી થાય કે મૂડીવાદીઓનો વર્ગ એક બાજુ છે અને આપણે બધા અલગ અલગ છીએ, આપણામાં કોઈ એવા પ્રકારની સંગઠિતતા નથી, આપણામાં કોઈ એકતાનો ભાવ નથી, એમાંથી વર્ગીય ચેતના ઉભી થાય. એટલે વર્ગ સંઘર્ષ કેપિટાલિઝમની અંદર અત્યંત તીવ્ર બને છે. જમીનદારી પદ્ધતિની અંદર જમીનો આખા દેશમાં પથરાયેલી હોય, એમાં કામ કરનાર જે ખેત મજૂર છે એ પણ પોતપોતાના ગામમાં રહેતો હોય, એ કોઈ ને કોઈ રીતે જમીનદાર ઉપર આધારિત પણ હોય, અને એનામાં આવી કોઈ વર્ગીય ચેતના ઉભી થઈ શકતી નથી. એટલે મુખ્યત્વે કરીને કાર્લ માર્ક્સે જેને ઔદ્યોગિક કામદારોનો વર્ગ કહીએ છીએ, એ ઔદ્યોગિક કામદારોના વર્ગને અપીલ કરી છે. એનું એક બહુ જાણીતું નાનું પુસ્તક છે કોમ્યુનિસ્ટ મેનિફેસ્ટો, એની અંદર એણે પહેલું જ વાક્ય લખ્યું છે કે વર્કર્સ ઓફ ધી વર્લ્ડ યુનાઇટ, યુ હેવ ટુ લૂઝ બટ યોર ચેઇન્સ. દુનિયાભરના કામદારો એકઠા થાઓ, તમારે શું ગુમાવવાનું છે, તમારા હાથમાં જે બેડીઓ પડી છે એ જ તમારે ગુમાવવાની છે. એટલે કમ્યુનિઝમની, માર્ક્સના જે માર્ક્સનો સમાજવાદ અથવા તો કમ્યુનિઝમની જે અપીલ છે એ સાર્વત્રિક અપીલ છે, ઇન્ટરનેશનલ અપીલ છે. એમાં રાષ્ટ્રના સીમાડાઓને ઓળંગીને જે જે દેશની અંદર સામાન્ય શ્રમજીવી રહેતો હોય એને તે અપીલ કરે છે. કારણ કે માર્ક્સ જાણે છે કે મૂડીવાદીઓ તો એકઠા થયેલા જ છે, દુનિયાભરના મૂડીવાદીઓ એકઠા થયેલા છે. એકઠા કોણ થયેલા નથી? શ્રમિકો એકઠા થયા નથી. એટલે શ્રમિકોએ એકઠા થવાનું છે, માટે વર્કર્સ ઓફ ધી વર્લ્ડ યુનાઇટ એ શબ્દ એણે વાપર્યો છે. તમારી પાસે બીજું ગુમાવવાનું શું છે? તમારી પાસે કશું છે જ નહીં, તમારા હાથમાં જે બેડીઓ છે એ જ તમારે ગુમાવવાની છે જો તમે એક થશો તો. આ એક ટ્રેમેન્ડસ અપીલ એના કોમ્યુનિસ્ટ મેનિફેસ્ટોની અંદર કરવામાં આવેલી છે, અને ઘણી ઘણી બહુ મોટી અસર દુનિયાના રાજકારણ ઉપર અને અર્થકારણ ઉપર પડી છે. તો માર્ક્સના જે મુખ્ય ત્રણ, આમ તો માર્ક્સે ઘણું બધું લખ્યું છે પણ માર્ક્સના ત્રણ પુસ્તકો ખાસ મહત્વના છે, જેનો મેં હમણાં ઉલ્લેખ કર્યો, કોમ્યુનિસ્ટ મેનિફેસ્ટો. બીજું પુસ્તક છે ક્રિટિક ઓફ પોલિટિકલ ઇકોનોમી, રાજકીય અર્થતંત્રની સમીક્ષા એણે કરી છે, અને એના ગ્રંથો છે દાસ કેપિટલ. મોટા પ્રમાણમાં એણે કેપિટાલિઝમનું એનાલિસિસ કર્યું છે. એ વસ્તુ ખાસ ખ્યાલમાં રાખવાની કે એણે ડિટેલમાં જે અભ્યાસ કર્યો છે એ કેપિટાલિઝમનો કર્યો છે, અને એ કેપિટાલિઝમની અંદર રહેલા જે આંતરવિરોધો છે, કોન્ટ્રાડિક્શન્સ છે, એ કોન્ટ્રાડિક્શન્સમાંથી ધીરે ધીરે સમાજવાદ આવશે, એ જાતની એણે વાત કરેલી છે. તો કોમ્યુનિસ્ટ મેનિફેસ્ટો, ક્રિટિક ઓફ પોલિટિકલ ઇકોનોમી અને દાસ કેપિટલ, એ એના ત્રણ મહત્વના ગ્રંથો છે. હવે માર્ક્સવાદના જે પાયાના વિચારો છે અથવા જેને આપણે સિદ્ધાંતો કહીએ એની બહુ ટૂંકમાં વાત કરીએ, એ જરા સમજવાની દ્રષ્ટિએ જરા કઠિન પણ છે, એટલે એ હું જરા વધારે સમજાવવાનો પ્રયત્ન કરું છું. અને જે એનો જે પહેલો પાયાનો સિદ્ધાંત છે તે ડાયલેક્ટિકલ મટીરિયલિઝમ છે, દ્વંદ્વાત્મક ભૌતિકવાદ. દ્વંદ્વાત્મક વિચારવાદ એ હેગલનો વિચાર છે. હેગલ માર્ક્સના પહેલા થયો, લગભગ આમ તો સમકાલીન કહી શકાય એવો હતો. એણે એમ કહ્યું છે કે વિચારોમાં પ્રગતિ કેવી રીતે થાય છે,
એ વિચાર ઉપર ભાર મૂકે છે કે ભાઈ એક વિચાર આપણે વ્યક્ત કરીએ છીએ એની સામે પ્રતિવિચાર ઉભો થાય છે, પછી વિચાર અને પ્રતિવિચાર, થીસીસ અને એન્ટીથીસીસ વચ્ચે એક પ્રકારનો કોન્ફ્લિક્ટ થાય છે અને એમાંથી સિન્થેસિસ, એક સમન્વિત વિચાર ઉભો થાય છે. થોડા સમય સુધી આ સમન્વિત વિચાર ચાલે છે, પણ પછી એમાંથી પાછો થીસીસ ઉભો થાય છે અને એન્ટીથીસીસ ઉભો થાય છે. એટલે જગતની અંદર વિચારો ધીરે ધીરે આ રીતે આગળ વધતા ગયા છે. આ ડાયલેક્ટિકલ મેથડ છે વિચારો કેવી રીતે આગળ વધ્યા એને સમજાવવા માટેની. માર્ક્સે ડાયલેક્ટિકલ મેથડ લીધી, પણ હેગલનો વિચારવાદ ન લીધો, આઈડિયાલિઝમ ન લીધો, એણે ભૌતિકવાદ લીધો. એણે એમ સાબિત કરવાનો પ્રયત્ન કર્યો છે કે જગતની અંદર જે કંઈ પરિવર્તન આવે છે એ વિચારોથી પરિવર્તન નથી આવતું. આ બહુ સમજવા જેવું છે. ભૌતિક પરિબળો, મુખ્યત્વે કરીને આર્થિક પરિબળોમાં જ્યારે ફેરફારો થાય છે ત્યારે સમાજની અંદર પરિવર્તન આવે છે. હવે આર્થિક અથવા તો ભૌતિક પરિબળોમાં ફેરફાર થાય એટલે શું? તો એણે એક મોડેલ આપીને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. એક છે બેઝ એટલે પાયો, અને બીજું છે સુપરસ્ટ્રક્ચર, જેને આપણે ઉપરી માળખું કહીએ છીએ. બેઝની અંદર આર્થિક પરિબળો રહેલા છે, એ આર્થિક પરિબળો વચ્ચે જે કંઈ રચના થયેલી છે એ રચનાને આધારે ઉપરી માળખું નક્કી થાય છે. દાખલા તરીકે સીધી સાદી ભાષામાં કહેવું હોય તો તમે ઉત્પાદન કેવી રીતે કરો છો, આ ભૌતિક પરિબળ થયું, આર્થિક પરિબળ થયું. એ ઉત્પાદન તમે એકલા કરો છો કે બીજી કોઈ વ્યક્તિ સાથે મળીને કરો છો, અથવા બધા ભેગા થઈને સમૂહમાં કરો છો, એ બીજા માણસો સાથેના તમારા સંબંધો નક્કી કરે છે. દાખલા તરીકે એને કહ્યું કે પ્રિમિટિવ કોમ્યુનિઝમ, જ્યારે મનુષ્ય સ્થિર થઈને રહેતો થયો એ પહેલા શિકારી અવસ્થાની અંદર મનુષ્ય શું કરતા હતા? ખેતી તો કરતા ન હતા, ખેતીની તો એ લોકો જાણતા પણ ન હતા, એટલે કાં તો શિકાર કરતા હતા અથવા તો જંગલમાંથી ફળફળાદી લઈને આવતા હતા. હવે જંગલમાંથી ફળફળાદી લઈને આવી કે શિકાર કરવો, અમે એકાદ વ્યક્તિનું કામ નથી. શિકાર કરવા માટે તમારે ટોળકી રચવી પડે, અથવા ફળફળાદી એકઠા કરવા માટે તમારે સમૂહ રચવો પડે. તો આખો સમૂહ જે શિકાર કરીને લાવે અથવા તો સમૂહ જે ફળફળાદી લઈને આવે એની વહેંચણી કરીને સૌ એનો ઉપયોગ કરતા હતા. એટલા માટે પ્રિમિટિવ કોમ્યુનિઝમ. તમે કેવી રીતે ઉત્પાદન કર્યું? તો સમૂહમાં ઉત્પાદન કર્યું. એ વખતે ઉત્પાદન શબ્દ નહોતે વાપરતા, પણ તમે તમારો જીવન નિર્વાહ ચલાવવા માટે શું કર્યું? તો અમે શિકાર કર્યો અથવા તો ફળફળાદી ભેગા કર્યા, પણ એકલાએ નથી કર્યા, બધાએ ભેગાથી ન કર્યા છે. એટલે એમાંથી જે પ્રાપ્ત થયું એ બધાએ વહેંચીને ખાવું જોઈએ. આ પ્રિમિટિવ કોમ્યુનિઝમનો એણે દાખલો આપ્યો. પછી ખેતીવાડીની શરૂઆત થઈ. હવે મોટી જમીન હોય એનો જે માલિક છે બધે તો ખેતી કરી શકે નહીં, એની પાસે ઉત્પાદનના હળ વગેરે સાધનો હોય, પણ એને બીજા માણસોની જરૂર પડે ખેતી કરવા માટે, એટલે ખેતમજૂર રાખે. ખેતમજૂરને દાઢીયું જ આપે, વધારે ના આપે. એટલે અહીંયા જેની પાસે ઉત્પાદનનું સાધન છે અથવા એનો માલિક છે અને શ્રમજીવી છે એની વચ્ચેના સંબંધો બદલાઈ ગયા. હવે માલિક અને મજૂરના સંબંધો ઉભા થયા, અને એ માલિક અને મજૂરના સંબંધો કેમ ઉભા થયા? કારણ કે ખેતીની જે જમીન છે એની અંદર દાખલા તરીકે જમીનદારોએ ખેડવાનું કામ શરૂ કર્યું અને એમાં મદદ લીધી ખેતમજૂરોની. એટલે માલિક અને મજૂર વચ્ચેના સંબંધો તદ્દન જુદા પ્રકારના થઈ ગયા. પછી ઇન્ડસ્ટ્રીયલ રેવોલ્યુશન આવ્યું, એટલે મોટી મોટી મિલો, મોટા મોટા કારખાનાઓ નંખાયા, જેની અંદર મોટા પ્રમાણમાં મૂડીનું રોકાણ કરવામાં આવ્યું. એ મૂડી પોતાની પણ હોઈ શકે, શેર કેપિટલ પણ ઊભી કરી શકાય, અથવા ધિરાણ સંસ્થાઓ પાસેથી લઈ શકાય, અને યંત્રોથી મોટા પ્રમાણમાં ઉત્પાદન શરૂ થયું. એની અંદર તમારે મિલ મજૂરોની તો જરૂર પડે જ, કારણ કે યંત્રો આપોઆપ કામ કરતા નથી. મૂડી ભેગી કરીને તમે કશું કરો નહીં તો મૂડીનો કોઈ મતલબ રહેતો નથી. એટલે મોટા પ્રમાણમાં તમારે કામદારો રાખવા પડ્યા, જેને આપણે વર્કર્સ તરીકે કહી શકીએ છીએ. અને એ વર્કર્સને એને અપીલ કરી છે. ઇન્ડસ્ટ્રીયલ રેવોલ્યુશનમાંથી જે કામદારો પેદા થયા એણે અપીલ કરી છે કે તમારે એકઠા થવું જોઈએ. તો અહીંયા પણ સંબંધો બદલી ગયા. અહીંયા દાખલા તરીકે મિલ માલિક
અને મિલ કામદાર અથવા તો યંત્રનો માલિક અને યંત્ર ચલાવનારો કામદાર એ પણ તમારા સંબંધો બદલી ગયા. એટલે માણસ માણસ વચ્ચેના સંબંધો અથવા તો જેને આપણે મૂલ્યો કહીએ છીએ, જેને આપણે ધર્મ કહીએ છીએ, જેને આપણે સંસ્કાર કહીએ છીએ, આ બધી બાબતો જે વૈચારિક બાબતો છે એ વૈચારિક બાબતો મુખ્યત્વે કરીને જે આર્થિક પરિબળો છે એ નક્કી કરે છે. એટલે જો આર્થિક પરિબળોમાં ફેરફાર થાય તો આપણી વિચારધારામાં, આપણા વિચારો માન્યતામાં ફેરફાર થાય. એ દ્રષ્ટિએ એણે કહ્યું છે કે જો ખરેખર આપણે સમાજમાં મોટા પ્રમાણમાં આમૂલાગ્ર પરિવર્તન કરવા માંગતા હોઈએ તો માત્ર વિચારોથી થઈ શકશે નહીં, એ માટે તમારે ઉત્પાદનના જે સાધનો છે એ સાધનોનું જે માળખું છે એના જે માલિકીના જે માલિકી વિશેના જે એના સંબંધો છે એ તમારે દૂર કરવા પડશે. એક જ વાક્યની અંદર માર્ક્સે પોતાનો આ આખો વિચાર આપી દીધો છે કે ઉત્પાદનના સાધનો ઉત્પાદકીય સંબંધો નક્કી કરે છે. ફેક્ટર્સ ઓફ પ્રોડક્શન ડિટરમાઇન ધ પ્રોડક્શન્સ ઓફ રિલેશન્સ ઓફ પ્રોડક્શન્સ. ઉત્પાદનમાંથી જે સંબંધો પેદા થયા, મિલ માલિક મજૂર જમીનદાર ખેતમજૂર આ બધા જે પેદા થયા, એ બધાની પાછળ ઉત્પાદનના સાધનોની માલિકી કોની છે એ અગત્યનું છે. એટલે ઉત્પાદનના પરિબળો, એની માલિકી અને એમાંથી ઉભા થનારા જે માનવીય સંબંધો છે એ નક્કી કરે છે. જો તમારે માનવીય સંબંધો દૂર સુધારવા હોય, જો તમારે શોષણ નાબૂદ કરવું હોય, જો તમારે દમન નાબૂદ કરવું હોય તો આ ઉત્પાદનના જે પરિબળો છે એમાં તમારે ફેરફાર કરવો જોઈએ. અને મૂડીવાદી વ્યવસ્થાની અંદર આપણે જાણીએ છીએ કે ઉત્પાદનના સાધનો પરની માલિકી તો મુખ્યત્વે કરીને મૂડીવાદીઓની હોય છે કે જમીનદારોની હોય છે. એટલા માટે તમારે ઉત્પાદનના સાધનોની ખાનગી માલિકી નાબૂદ કરવાની અને ઉત્પાદનના સાધનોની માલિકી સમાજને હસ્તક મૂકી દેવાની, આ કન્સેપ્ટ એણે મુખ્યત્વે કરીને આપ્યો છે. એટલે આ આખી બાબતોનું એણે ઇતિહાસનું લાંબા સમય સુધી અર્થઘટન કર્યું, ઇતિહાસનું ભૌતિકતાવાદી અર્થઘટન કર્યું કે ઇતિહાસમાં આ રીતે ભૌતિક પરિબળો આર્થિક પરિબળોમાં જે ફેરફાર થાય છે એને કારણે ઇતિહાસમાં જુદા જુદા વૈચારિક યુગો આવે છે. લોકશાહીનો યુગ કેવી રીતે આવ્યો? તો લોકશાહીનો યુગ એટલા માટે આવ્યો કે વધુ ને વધુ પ્રમાણમાં લોકો પાસે કોઈને કોઈ પ્રકારની સંપત્તિ ભેગી થવા માંડી, એમની પાસે કોઈને કોઈ પ્રકારનું આવકનું સાધન ઊભું થવા માંડ્યું, એથી કરીને તેઓ એક પ્રકારના સ્વતંત્ર નાગરિકો બની શક્યા. એ પહેલા તો ગુલામી પ્રથા હતી, દાસ પ્રથા હતી, એ પોતે જ પોતાનો માલિક નહોતો. ગુલામની કંબક્તિ તો એ છે કે ગુલામ પોતે પોતાનો માલિક નથી, એનો માલિક બીજો છે, એણે શું કરવાનું શું નહીં કરવાનું એ એનો માલિક નક્કી કરે છે, એ પોતે નક્કી કરી શકતો નથી. એ પ્રથામાંથી ધીમે ધીમે ઔદ્યોગિક ક્રાંતિને લીધે ગુલામો બહાર આવ્યા, ખેતમજૂરો બહાર આવ્યા અને શહેરોની આજુબાજુ રહેવા માંડ્યા. એમાંથી એક પ્રકારની વર્ગીય ચેતના ઊભી થઈ અને વર્ગીય ચેતના ઊભી થવાને કારણે એક વર્ગ સંઘર્ષની ભાવના ઊભી થઈ. કારણ કે મૂડીવાદીઓ કે જમીનદારોનું વર્ગીય હિત એક પ્રકારનું છે, શ્રમજીવીઓ ખેતમજૂરો ખેડૂતો એ બધાનું વર્ગીય હિત જુદા પ્રકારનું છે. અને આ વર્ગીય જે સંઘર્ષ છે, વર્ગીય હિતો જુદા છે. મૂડીવાદીઓનું વર્ગીય હિત મેક્સિમમ નફો મેળવવાનું છે. મેક્સિમમ નફો તમે ત્યારે જ મેળવી શકો કે જ્યારે તમે વધુ ને વધુ પ્રમાણમાં શોષણ કરો. શ્રમજીવીઓનું વર્ગીય હિત છે કે એમને મોટા પ્રમાણમાં વેતન મળવું જોઈએ. એટલે આ બંને જે હિતો છે એ હિતો વચ્ચે ટકરામણ થાય છે અને એટલા માટે એને વર્ગ સંઘર્ષનો ખ્યાલ આપ્યો. અને એ વર્ગ સંઘર્ષને ખ્યાલને આધારે છેવટે એણે એમ કહ્યું કે જેને શ્રમજીવીઓનો વર્ગ એને એના માટે શબ્દ વાપર્યો છે પ્રોલેટેરિયેટ. આ શબ્દ તેઓને પ્રયોગ કર્યો છે કે જેની પાસે કશું જ નથી. હિન્દીમાં એને માટે સર્વહારા શબ્દ વાપરવામાં આવે છે. જે પોતાનું બધું જ હારી ચૂક્યો છે, જેની પાસે પોતાના હાથ સિવાય અને પગ સિવાય બીજી કોઈ સંપત્તિ નથી, એવો જે વર્ગ છે એને સર્વહારા અથવા પ્રોલેટેરિયેટ કહેલો છે. એટલે પ્રોલેટેરિયેટને સંગઠિત થવાનું એણે આહ્વાન આપ્યું છે. બીજું મને એમ લાગે છે કે માર્ક્સ એ બરાબર જોઈ શક્યો હતો
કે ઉત્પાદનના બે મહત્વના જે સાધનો છે, મૂડી અને શ્રમ. જમીન તો બરાબર છે, જમીન તો સદીઓથી પૃથ્વીની જ્યારે સર્જન થયું ત્યારથી જમીન તો છે, પણ મૂડી અને શ્રમ એ ઉત્પાદનના અત્યંત મહત્વના ચાલક બળો છે. એ વિના ઉત્પાદન શક્ય નથી. તો મૂડી અને શ્રમ વચ્ચેના સંબંધો કેવા પ્રકારના છે એનો એણે ઊંડાણથી અભ્યાસ કર્યો અને એ સમજવા જેવું છે. શા માટે વર્ગચેતનાની એ વાત કરે છે, શા માટે કામદારોની ક્રાંતિની વાત કરે છે, એ માટે આ સમજવા જેવું છે. દાખલા તરીકે મૂડી છે એનો તમે સંચય કરી શકો છો. તમારી પાસે માનો કે યંત્ર સામગ્રી છે, તમે એને કદાચ બે મહિના માટે, બે વર્ષ માટે ઉપયોગ ન કરો, યંત્ર સામગ્રી બાજુ રહેવા દો. તમારી પાસે નાણાં છે, દાખલા તરીકે નાણાંના સ્વરૂપમાં તમારી પાસે મૂડી છે, તો તમે કાં તો એનું રોકાણ કરી શકો, કાં તો તમે બેંકમાં મૂકી શકો અને એમાં તમને થોડું વ્યાજ પણ મળે. એટલે મૂડીનો સંચય થઈ શકે છે, શ્રમનો સંચય થઈ શકે છે. દાખલા તરીકે એક માણસમાં શ્રમ કરવાની શક્તિ છે કે દિવસમાં 8-12 કલાક શ્રમ કરી શકે. માણસની પોતાની શારીરિક મર્યાદાઓ છે. હવે 12 કલાક શ્રમ કર્યો, બીજે દિવસે બીજો 12 કલાક શ્રમ કરે, ત્રીજે દિવસે ત્રીજો 12 કલાક શ્રમ કરે અને 12 કલાક શ્રમના બદલામાં એને જરૂરી વેતન મળે. હવે કેટલાક દિવસો એવા પણ આવે છે, ઇવન આજે પણ આપણે જોઈ શકીએ છીએ, કે એને કામ જ ન મળે, અઠવાડિયા સુધી એને કામ ન મળે. દાખલા તરીકે આપણે ત્યાં આજુબાજુ બાંધકામ મજૂરો કામ કરે છે, એ બાંધકામ મજૂરોને અઠવાડિયા સુધી, 10 દિવસ સુધી ઘણીવાર કામ જ નથી મળતું. તો 8 દિવસ સુધી 10 દિવસ સુધી એનો જે 8-10 કલાક કામ કરવાનો જે એનો એની પાસે જે શક્તિ હતી, એ શક્તિનો સંચય કરી શકે છે? શ્રમશક્તિનો સંચય થઈ શકતો નથી. ગુરુવારે તમારી પાસે શ્રમશક્તિ માનો કે 8 કલાકની છે, તમે એનો ઉપયોગ ન કર્યો, તો શુક્રવારે 8 કલાકને બદલે 16 કલાક તમે શ્રમ કરી શકતા નથી. એટલે શ્રમશક્તિનો સંચય થઈ શકતો નથી. મૂડી પાસે જે શક્તિ છે એનો સંચય થઈ શકે છે. અને મૂડી અને શ્રમ વચ્ચેના જે સંબંધો છે ઉત્પાદનની કોઈ પણ પ્રક્રિયાની અંદર, એ સંબંધો તદ્દન એકબીજાથી વિરોધી સંબંધો છે. મૂડીનો સંચય થઈ શકે, શ્રમનો સંચય ન થઈ શકે. શ્રમ તમારે ખર્ચવો જ પડે અને ન ખર્ચો તો એ શ્રમ, એ દિવસનો શ્રમ ફોગટ ગયો, કોઈ પણ પ્રકારના વળતર વગરનો. તો હંમેશા મૂડી તરફથી શ્રમનું શોષણ કેમ થાય છે, એ માટે મૂડી અને શ્રમ વચ્ચેનું જે એનું જે સ્વરૂપ છે એ સમજવું બહુ જરૂરી છે. અને માર્ક્સે આ બરાબર સમજ્યો છે અને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. એટલા માટે જો તમે શ્રમશક્તિનો સંચય ન કરી શકો, તો શ્રમિકોએ એકઠા થઈને વર્ગ જાતની એક વર્ગ ઉભો કરવો જોઈએ અને એ દ્વારા મૂડીવાદીઓનો જે વર્ગ છે એનો એણે સામનો કરવો જોઈએ અને એ માટે રાજ્યની સત્તા એણે કેપ્ચર કરવી જોઈએ. આ વસ્તુ આપણે માર્ક્સના વિચારોમાંથી ખાસ જોવા મળે છે. હવે ભારતના સંદર્ભમાં આપણે થોડી વાત કરવી જોઈએ, કારણ કે ભારતમાં આપણે સૌ જાણીએ છીએ તેમ 1950-51-52 પછી, આઝાદી પછી, આપણે ધીરે ધીરે કેન્દ્રીય આયોજનની વ્યવસ્થા સ્વીકારી. આપણા એ વખતના વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુ સોવિયેત યુનિયનમાં જે સિસ્ટમ ઉભી થયેલી હતી એનાથી ઠીક ઠીક પ્રમાણમાં પ્રભાવિત થયેલા. એ સોવિયેત યુનિયનની મુલાકાતે પણ ગયેલા અને એનાથી એ મોડેલથી, ઇકોનોમિક મોડેલથી ઠીક ઠીક પ્રમાણમાં પ્રભાવિત થયેલા. બીજી બાજુ જે દેશો આઝાદ થયા, પહેલા ભૂતપૂર્વ સંસ્થાનો હતા, સામ્રાજ્યવાદી સત્તાઓના સંસ્થાનો હતા, આપણે આઝાદ થયા અને આઝાદ થયા પછી ઝડપથી આર્થિક વિકાસ કરવો હોય તો તમે કેવી રીતે કરી શકો? તો તમારે અમુક પ્રકારનું આયોજન કરવું પડે, જેને આપણે પ્લાનિંગ કહીએ છીએ. માત્ર ભારતમાં જ નહીં, જે જે દેશો સ્વતંત્ર થયા એ તમામ દેશોની અંદર આ વસ્તુ કોઈ ને કોઈ રીતે વત્તા ઓછા પ્રમાણમાં સ્વીકારવામાં આવી કે કેન્દ્રીય આયોજન દ્વારા, સેન્ટ્રલાઇઝ પ્લાનિંગ દ્વારા તમે તમારા અર્થતંત્રનો ઝડપથી વિકાસ કરી શકતા નથી.
અને એમાં રાજ્યની ભૂમિકા નિર્ણાયક બને છે. આયોજન કોણ કરશે? મૂડીવાદી વ્યવસ્થાની અંદર તો આયોજનનો ખ્યાલ જ નથી. જેની ડિમાન્ડ હશે એનું ઉત્પાદન થશે, જે વધારે વ્યાજ આપતો હશે ત્યાં લોકો મૂડી મૂકવા જશે. એટલે બજારને આધારે જેનું સંચાલન થતું હોય એ આખી મૂડીવાદી વ્યવસ્થા. એ સમાજના વ્યાપક હિતમાં છે કે નથી એ જુદો પ્રશ્ન છે. મને જો 9%, 10%, 12% વ્યાજ મળતું હોય તો એ બેંકમાં હું પૈસા મૂકવા જવાનો. 2.5%, 3% આપતો હતો નહીં મૂકવા જવાનો, કારણ કે મારે વધુને વધુ પ્રમાણમાં વ્યાજ કમાવવું છે. એવી રીતે એમાં જેને કહી શકાય કે મૂડીવાદી વ્યવસ્થાની અંદર આ ગણતરી હંમેશા કામ કરતી હોય છે. એટલે મૂડીવાદી વ્યવસ્થાની અંદર બધાનું આપોઆપ કલ્યાણ થશે એ જરૂરી નથી. એટલા માટે કેન્દ્રીય આયોજન, એટલા માટે આયોજન પંચની રચના અને એની અંદર રાજની એક ચોક્કસ નિર્ણાયક ભૂમિકા. હવે આપણે શરૂઆતમાં તો ઔદ્યોગિક દેશ હતા જ નહીં, થોડું ઘણું ઉદ્યોગીકરણ શરૂ થયું હતું પણ એ બહુ ઓછું ઉદ્યોગીકરણ હતું. ઔદ્યોગિક કેન્દ્રો કેટલાક વિકસ્યા હતા, દાખલા તરીકે મુંબઈ છે, અમદાવાદ છે, કાનપુર છે, મદ્રાસ છે, પછી તાતાનું દાખલા તરીકે જમશેદપુર છે. શરૂઆતની વાત કરીએ છીએ ત્યારે એટલા મોટા પ્રમાણમાં એ વિકસેલા ન હતા. તો ઉદ્યોગીકરણ કરીને આપણે ઝડપથી આર્થિક વિકાસ સિદ્ધ કરવા માંગતા હતા. એ માટે તમારે મોટા ઉદ્યોગો શરૂ કરવા પડે, પાયાના ઉદ્યોગો જેને કહેવામાં આવે છે, બેઝિક ઇન્ડસ્ટ્રી કહેવામાં આવે છે. હવે બેઝિક ઇન્ડસ્ટ્રી જો ખાનગી ક્ષેત્રમાં એનો વિકાસ થાય તો પાછું પેલું નફાનું ગણિત કામ કરે, અને અમુક ક્ષેત્રની અંદર તો ખાનગી ઉદ્યોગપતિઓ કે ખાનગી મૂડીબાજીઓ મૂડી રોકાણ જ ના કરે, જેમાંથી નફો મળવાની શક્યતા ઓછી હોય અથવા બહુ લાંબો સમય જવાનો હોય. એટલે જેને બેઝિક ઇન્ડસ્ટ્રી કહેવામાં આવે છે, પાયાના ઉદ્યોગો કહેવામાં આવે છે, એ પાયાના ઉદ્યોગો મુખ્યત્વે કરીને જાહેર ક્ષેત્રમાં નાખવા જોઈએ એ વિચાર આપણે સ્વીકાર્યો. મોટા મોટા લોખંડના કારખાનાઓ દુર્ગાપુર છે, ભિલઈ છે, મોટા મોટા કારખાના એ જમાનામાં આપણે નાખ્યા, જેમાંથી લોકોનું મુબલક પ્રમાણમાં ધીમે ધીમે ઉત્પાદન થવા માંડ્યું. કારણ કે યંત્રો માટે, ઉદ્યોગો માટે લોખંડ એ અનિવાર્ય છે, એટલે લોખંડનું મોટા પ્રમાણમાં ઉત્પાદન થવા માંડ્યું. બીજી બાજુ ખેતીવાડી માટે જમીન તો ખાનગી જમીનદારોના હાથમાં હતી, એટલે ભારતની પાર્લામેન્ટે જમીનદારીના, રાજ્યોની ધારાસભા હોય પહેલા, જમીનદારી નાબૂદીને લગતા કાયદા પસાર કરવા માંડ્યા, જમીનદારી એબોલ્યુશન એક્ટ પસાર કરવા માંડ્યો, પછી જમીનો ઉપર લેન્ડ સીલિંગને લગતા કાયદા મૂકવામાં આવ્યા, અમુકથી વધારે જમીન તમે ધારણ ન કરી શકો, શહેરની અંદર પણ અમુકથી વધારે તમે જમીન ધારણ ન કરી શકો, જેને અર્બન લેન્ડ સીલિંગ કાયદો પણ કહેવામાં આવે છે. એટલે જમીનદારી નાબૂદીને લગતા કાયદા, શહેરી જમીન પરનો ટોચ મર્યાદાનો કાયદો, કારણ કે જમીન મેં કહ્યું શરૂઆતમાં કે ઉત્પાદનનું બહુ મહત્વનું સાધન છે અને એની માલિકી મુઠ્ઠીભર લોકોના હાથમાં હોય તો કોઈ દિવસ એ દેશ વિકાસ કરી શકે નહીં. એટલે જમીનદારી, અને જમીનદારો તો શહેરોમાં રહેતા હતા, ખેતીનું કામ તો ગામડાની અંદર રહેનારા મજૂરો કરતા હતા, ભાગિયા મજૂરો કરતા હતા, ખેત મજૂરો કરતા હતા, એ એક પ્રકારનું એક્સપ્લોઇટેશન હતું. એટલે જમીનદારી નાબૂદી, જમીનની ટોચ મર્યાદાને લગતા કાયદાઓ, અને ઉદ્યોગોની અંદર એક બાજુ પાયાના મોટા ઉદ્યોગો જાહેર ક્ષેત્રમાં નાખવામાં આવ્યા, જેને પબ્લિક સેક્ટર કહીએ છીએ, મોટા પ્રમાણમાં નાખવામાં આવ્યા. સાથે સાથે બીજું પણ એક વસ્તુ કરવામાં આવી કે ઉદ્યોગોની અંદર કોઈને કોઈ પ્રકારની ઇજારાશાહી ઉભી ના થાય. 5-15 મોટા ઉદ્યોગપતિઓ ભેગા થઈ જાય અને એક ઇજારાશાહી ઉભી કરે, કાર્ટેલ્સ જેને કહેવામાં આવે છે, તો એવું ન થાય એટલા માટેના પણ કાયદાઓ પસાર કરવામાં આવ્યા, એન્ટી મોનોપોલી એક્ટ પસાર કરવામાં આવ્યા. અમેરિકામાં પણ આ પ્રમાણે થયું છે, એન્ટી કાર્ટેલ એક્ટ, જેને મોટા મોટા 5-6 મોટા ઉદ્યોગપતિઓ ભેગા થઈ જાય, અમુક ચીજ વસ્તુનું ઉત્પાદન કરનારા હોય, એક પ્રકારનો ઇજારો ઉભો કરે, અને ઇજારો ઉભો કરે એટલે મન ફાવતા ભાવ એ લોકો વસૂલ કરી શકે, તો એ માટે પણ અમુક પ્રકારના કાયદાઓ કરવામાં આવ્યા. એટલે જેને આપણે સાદી ભાષામાં કહીએ છીએ ખેડે તેની જમીન, જે જમીન ખેડતો હોય એની જમીન થઈ જાય, એટલે જમીનદારી નાબૂદી. એમાં વળતર આપવામાં આવ્યું, એ માટે આખી એક લીગલ કાયદાની આખી એક લાંબી લડત પણ ચાલી, પણ છેવટે જમીનદારી નાબૂદીના કાયદાઓ પસાર થયા. એ બધા જ કાયદાઓનો બધા જ રાજ્યોમાં સારી રીતે અમલ થયો છે એવો એનો અર્થ થતો નથી, પણ જે રાજ્યોએ જમીનદારી નાબૂદીના કાયદાઓનો સારી રીતે અમલ કર્યો એ કાયદાની એ રાજ્યોની અંદર ખેતીવાડીનો ઘણો સારો વિકાસ પણ થયો છે. 2-3 દાખલા આપણે જોઈએ
તો પશ્ચિમ બંગાળની અંદર જમીનદારી નાબૂદીને લગતા કાયદાઓ પસાર થયા, કેરળમાં પસાર થયા, ગુજરાતની અંદર ઘણા સારી રીતે પસાર થયા અને એનો અમલ સારી રીતે થયો. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં જાગીરદારી, તાલુકદારી, આ બધા જે કોઈને કોઈ પ્રકારના જમીનદારો હતા એ બધા ધીમે ધીમે નાબૂદ કરવામાં આવ્યા. દક્ષિણ ગુજરાતમાં પણ એ પ્રમાણે થયું. જે રાજ્યોમાં જમીનદારી નાબૂદીને લગતા કાયદા સારી રીતે પસાર થયા અને સારી રીતે એનો અમલ થયો એ રાજ્યોનો કૃષિનો જે વિકાસ છે સારા પ્રમાણમાં થયો. એટલે કહેવાનો અર્થ એ છે કે આ બધા જેને આપણે સમાજવાદી કહી શકાય એવા પ્રકારના પગલાઓ હતા. પછી કોંગ્રેસે 1956ની અંદર એની અવાડી કોન્ફરન્સની અંદર સોશિયલિસ્ટિક પેટર્ન ઓફ સોસાયટી, એ કોંગ્રેસનું ધ્યેય છે એવું એણે એક ઠરાવ કર્યો અને એને આધારે આ બધા પગલાઓ ખાસ કરીને ભરવામાં આવ્યા, એનો આપણે ખાસ ઉલ્લેખ કરવો જોઈએ. તો એ દ્રષ્ટિએ ભારતની અંદર ક્રમશઃ ધીરે ધીરે કાયદા દ્વારા બંધારણીય માર્ગે કે કેટલાક પાયાના સમાજવાદી સિદ્ધાંતો છે એનો ધીરે ધીરે આપણે ત્યાં અમલ થયો. આપણા રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોની અંદર પણ ઘણી બધી બાબતો એવી મૂકવામાં આવી છે જેને આપણે સમાજવાદી સિદ્ધાંતો અથવા સમાજવાદી મૂલ્યો એવું આપણે નામ આપી શકીએ. દાખલા તરીકે એમ કહેવામાં આવ્યું છે કે ઉત્પાદનના સાધનોની માલિકીનું કેન્દ્રીકરણ ન થાય એ માટે રાજ્ય પ્રયત્ન કરશે. અમુક જ માણસોના હાથમાં ઉત્પાદનના સાધનોનું કેન્દ્રીકરણ ન થવું જોઈએ એ માટેના જુદા જુદા પ્રકારના કાયદાઓ કરવામાં આવ્યા. ત્યાર પછી બીજો પણ સિદ્ધાંત એ મૂકવામાં આવ્યો છે કે સમાજની સંપત્તિના જે સાધનો છે, વેલ્થ ઓફ ધી સોસાયટી, એ સાધનોનું પણ ઇક્વિટેબલ ડિસ્ટ્રીબ્યુશન સમાજમાં થવું જોઈએ, એનો લાભ સમાજના સૌ લોકોને મળવો જોઈએ. એ પણ એક મહત્વનો સમાજવાદી સિદ્ધાંત છે. પછી શોષણ ના થવા જોઈએ એ માટેના પણ ઘણા કાયદાઓ છે. આપણા મૂળભૂત હક્કોની અંદર પણ કેટલાક એવા હક્કો મૂકવામાં આવ્યા છે જે સમાજવાદી સિદ્ધાંતને પૂરેપૂરા અનુસરે છે. દાખલા તરીકે રાઇટ ટુ ઇક્વાલિટી છે, એ બહુ મહત્વનો સિદ્ધાંત આપવામાં આવ્યો છે. ઇક્વાલિટી બિફોર ધ લો, ઇક્વલ પ્રોટેક્શન ઓફ લો, આ પણ એની અંદર મૂકવામાં આવે છે. પછી બાળકોનું શોષણ ના થાય, સ્ત્રીઓનું શોષણ ના થાય એ માટેના પણ ઘણા બધા માર્ગદર્શક સિદ્ધાંતો મૂકવામાં આવ્યા છે અને એ અંગેના જરૂરી કાયદાઓ પણ જુદી જુદી ધારાસભાઓએ પસાર કર્યા છે અને પાર્લામેન્ટે પણ પસાર કર્યા છે. એટલે સમાજવાદી સિદ્ધાંતોનો જે મૂળ છે એ સામાજિક ન્યાય છે, સમાનતા છે, સમાન વિતરણ છે, એ માટેના અનેક કાર્યક્રમો આપણે ઘડેલા છે. અમલનો મોટો પ્રશ્ન છે એ પણ આ સાથે સાથે સ્વીકારવું જોઈએ, પણ તેમ છતાં આ કાયદાઓ ઘડવામાં આવ્યા છે જેને વિશાળ અર્થમાં આપણે સોશિયલ એન્ડ વેલફેર લેજિસ્લેશન કહી શકીએ, સામાજિક અને કલ્યાણલક્ષી કાયદાઓ કહી શકીએ, મોટા પ્રમાણમાં આપણે કર્યું છે. એટલે અહીંયા પણ ભારતના બંધારણની અંદર મૂળ બંધારણનું જે આપણું આમુખ છે એમાં સોશિયલિસ્ટ શબ્દ હતો જ નહીં, પણ એનો અર્થ એવો થતો નથી કે આપણે સમાજવાદી ઢબની સમાજરત્નનો સ્વીકાર નહોતો કર્યો. સોશિયલિસ્ટ શબ્દ તો 1946-42 સુધારા દ્વારા બંધારણમાં દાખલ કરવામાં આવ્યો કે સોશિયલિસ્ટ સ્ટેટ, એ શબ્દ સ્ટેટની આગળ સોશિયલિસ્ટ શબ્દ મૂકવામાં આવ્યો. એ પહેલેથી કેટલાક મહત્વના સમાજવાદી સિદ્ધાંતોનો આપણા બંધારણમાં આપણે મૂકેલા છે અને એ પ્રમાણે આપણે કામ કરીએ છીએ. તો એ સમયનો તકાજો હતો, જ્યારે આઝાદીના શરૂઆતના દાયકાઓ હતા ત્યારે આ તકાજો હતો કે સદીઓથી ગંઠિત થયેલી લોકશાહી, આપણી ગરીબી, સદીઓથી ગંઠિત થયેલી આપણી અનેક શોષણ પ્રથાઓ, એ શોષણ પ્રથાઓને દૂર કરવા માટે રાજ્ય અત્યંત નિર્ણાયક ભૂમિકા ભજવવી જોઈએ અને અર્થતંત્રમાંથી રાજ્ય પોતાના હાથ પાછા ખેંચી લે એ ચાલી શકે નહીં. અને બીજી બાજુ આપણે લોકશાહી વ્યવસ્થા સ્વીકારી છે, ચૂંટણીઓ દ્વારા આપણે આપણા પ્રતિનિધિઓને પસંદ કરીએ છીએ, સરકારોને આપણે ચૂંટીએ છીએ, એનો પણ એક પ્રકારનો તકાજો છે કે જે લોકોના મતથી તમે ચૂંટી આવો છો એ લોકોના કલ્યાણ માટે એમનું શોષણ ન થાય, એમને પૂરતા પ્રમાણમાં વેજીસ મળે, એ બધું જોવાની જવાબદારી પણ આપોઆપ સરકારની આવી જાય છે. એટલે લોકશાહીના તકાજાઓ, બીજી બાજુ બંધારણમાં મૂકવામાં આવેલા કેટલાક અત્યંત મહત્વના સિદ્ધાંતો, સમાનતા, ન્યાય, આ બધા જે આપણા પાયાના આદર્શો, એ બધાને કારણે શરૂઆતના તબક્કાની અંદર આપણે ઠીક ઠીક પ્રમાણમાં સમાજવાદી આદર્શો વગેરેને વ્યવહારમાં મૂકવાનો પ્રયત્ન આપણે કરેલો છે.
તો આ બધી બાબતો આપણે ધ્યાનમાં રાખવી જોઈએ. સોવિયેત યુનિયનની અંદર માર્ક્સે જે રીતે કહ્યું હતું એ દ્રષ્ટિએ ક્રાંતિ થઈ નથી. જ્યાં ઉદ્યોગીકરણ મોટા પ્રમાણમાં થયું હોય, જ્યાં ક્લાસ કોન્શિયસનેસ પેદા થયેલી હોય, વર્ગીય ચેતના પેદા થઈ હોય, ત્યાં ગાડી તમે રેવોલ્યુશન થઈ શકે અથવા રેવોલ્યુશન કરી શકાય. જ્યારે રશિયામાં થયું, ઝારના સમયના રશિયામાં થયું, ત્યારે ઝારના સમયના રશિયામાં ઉદ્યોગીકરણ પ્રેક્ટિકલી થયું જ ન હતું. એક ફ્યુડલ વ્યવસ્થા હતી, સામંતવાદી વ્યવસ્થા હતી, પણ છતાં લેનિન અને ત્યાર પછી સ્ટાલિન વગેરે ત્યાં એક પ્રકારની ક્રાંતિ કરી, અને એમાં એમણે મુખ્યત્વે કરીને બહાર મૂક્યો સામ્યવાદી પક્ષ દ્વારા. એટલે જ્યારે વ્યવહારમાં એવું થયું કે ઉત્પાદનના સાધનોની માલિકી સમાજની, હવે સમાજ તો વિશાળ ખ્યાલ છે, એ અમૂર્ત ખ્યાલ છે, તો સમાજ વતી ઉત્પાદનના સાધનોની માલિકીનું સંચાલન અથવા એનો વહીવટ કોણ કરે? તો રાજ્ય કરે. પણ સામ્યવાદી શાસન પ્રથાઓની અંદર રાજ્ય એટલે સામ્યવાદી પાર્ટી, એવા પ્રકારની વિકૃતિઓ સોવિયેત યુનિયનની અંદર દાખલ થઈ, અને એને કારણે આગળ જતા બીજા ઘણા ફેક્ટર્સ કામ કરી ગયા, એટલે સોવિયેત યુનિયનનું વિઘટન થયું. ચાઇનાએ જુદો મોડેલ અપનાવ્યો, કંઈક અંશે આપણા જેવી જ પરિસ્થિતિ ચીનમાં હતી. ચીન પણ અત્યંત મોટા પ્રમાણમાં એગ્રીકલ્ચર ખેતી પ્રધાન દેશ હતો, જેમ આપણે પણ આઝાદ થયા ત્યારે ખેતી પ્રધાન દેશ હતા. એટલે ચીનના જે નેતા હતા માઓસેદુંગ, એમણે ખેડૂતો મારફતે ક્રાંતિ કરવાનો સફળ પ્રયત્ન કર્યો, કારણ કે ત્યાં ઉદ્યોગિક કામદારો તો હતા જ નહીં. તો જ્યાં સુધી ઉદ્યોગીકરણ ન થાય, ઔદ્યોગિક કામદારો ઉભા ન થાય, એમનામાં વર્ગીય ચેતના ઉભી ન થાય, ત્યાં સુધી આપણે ક્રાંતિ માટે રાહ જોવાની. એટલે એમણે ખેડૂતો, એ પણ શોષિત જ છે, જમીનદારો મારફતે ખેડૂતોનું મોટા પ્રમાણમાં શોષણ થાય છે. એટલે માર્ક્સના વિચારો ઔદ્યોગિક સમાજોને વધારે રીતે લાગુ પડે છે, જ્યારે ખેતી પ્રધાન સમાજોને માર્ક્સના વિચારો એટલા ઝડપથી લાગુ નથી પડતા. એટલા માટે માઓએ એ પોતાનો એક બીજો રસ્તો લીધો રેવોલ્યુશન કરવા માટેનો, કે ખેડૂતોને જેમની પાસે જમીન જ ન હતી અથવા નાના નાના ખેડૂતો હતા એ લોકોને ઓર્ગેનાઇઝ કર્યા મોટા પ્રમાણમાં, એક લોંગ માર્ચ કાઢી અને ચાઇનાની અંદર એક જબરદસ્ત વાતાવરણ ઉભું કર્યું, જેમાંથી 1949ની અંદર આપણે જાણીએ છીએ કે ચીનમાં સામ્યવાદી ક્રાંતિ થઈ. આજે ચીનની પરિસ્થિતિ કેવી છે, રશિયાની પરિસ્થિતિ કેવી છે, એ જુદો ચર્ચાનો વિષય બને છે, એટલે આજે આપણે એમાં કદાચ નહીં જઈ શકીએ. પણ એટલું ચોક્કસ કે બે બાબતો ખાસ આપણે ધ્યાનમાં રાખવી જોઈએ કે ઉત્પાદનના સાધનોની ખાનગી માલિકી એ દૂષણ છે, પણ સાથે સાથે આપણે એ પણ જોવું જોઈએ કે રાજ્યની પણ પોતાની કેટલીક મર્યાદાઓ છે. જ્યારે ઉત્પાદનના સાધનોનું સંચાલન કેવળ રાજ્યના હાથમાં આવી જાય છે ત્યારે પણ એમાંથી ઘણા પ્રશ્નો ઉભા થાય છે, જે આપણે ત્યાં જેને લાયસન્સ પરમિટ કોટા રાજ કહેવામાં આવે છે તે ઊભું થયું. અત્યંત મહત્વના નિર્ણયો, દાખલા તરીકે, એ જ્યારે રાજ્ય કે પ્લાનિંગ કમિશન લે ત્યારે એમાંથી પણ અમુક પ્રકારની વિકૃતિઓ આવે છે. ઠીક ઠીક પ્રમાણમાં નિયંત્રણો મૂકવામાં આવેલા હતા, ઠીક ઠીક પ્રમાણમાં કોટા નક્કી કરવામાં આવ્યો હતો, એ પ્રમાણે તમે બધું કહી શકો. તમારે ઉત્પાદન શરૂ કરવું હોય, ફેક્ટરીઓ શરૂ કરી હોય, કારખાના શરૂ કરો, તો તમારે પરમિટ લેવી પડે, એટલે લાયસન્સ પરમિટ કોટા રાજ એમ એને ઓળખવામાં આવ્યું, જેની અંદર જેને આપણે બ્યુરોક્રસી કહીએ છીએ, અમલદારશાહી કહીએ છીએ, એની સત્તામાં અનેક ગણો વધારો થયો. કારણ કે રાજ્ય એટલે શું આખરે? તો રાજ્ય એટલે તો રાજ્ય, રાજ્ય એટલે વ્યવહારમાં તો સરકાર, અને સરકાર એટલે આખરે રાજકીય પક્ષો, સત્તાધારી પક્ષને વિરોધ પક્ષ, અને એની નીચે કામ કરનારી આખી અમલદારશાહી. તો અમલદારશાહીના હાથમાં જ્યારે સત્તાનું મોટા પ્રમાણમાં કેન્દ્રીકરણ થાય, જાત જાતના કોટા, લાયસન્સ, પરમિટ વગેરે આપવાનું અંદર, એનાથી પણ અનેક પ્રકારની વિકૃતિઓ આવી. તમે વધારે ઉત્પાદન કરો તો તમને દંડ થાય, આવા પ્રકારના કેટલાક કાયદાઓ આપણે ત્યાં હતા. હવે આજે આપણે એ બધા ધીમે ધીમે 1991 પછી તમે સૌ જાણો છો કે ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકીકરણની પ્રક્રિયાઓ શરૂ થઈ છે, એટલે એ બધી બાબતો ધીમે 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 ઓછી થતી જાય છે, અને વધુને વધુ પ્રમાણમાં અર્થતંત્રને એના પરના નિયંત્રણો આપણે દૂર કરી શકીએ છીએ. લગભગ 1.5 દાયકા થવા આવ્યા, એના પણ સારા માઠા પરિણામો આજે આપણે અનુભવીએ છીએ, પણ એ આજની ચર્ચાનો વિષય નથી. સોવિયેત યુનિયનની અંદર મોટા પ્રમાણમાં જે ખલબલ ઊભી થઈ, કારણ કે જેને આપણે
જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ કહીએ છીએ, જીવન જરૂરિયાત ચીજ વસ્તુનું ઉત્પાદન જ ન થયું અથવા બહુ ઓછું થયું, અને એને કારણે લોકોને બહુ મોટી હાડમારીનો સામનો કરવો પડ્યો. બીજી બાજુ લશ્કરીકરણમાં એને મોટા પ્રમાણમાં નાણાંનો ખર્ચો કર્યો અમેરિકા સાથેની સ્પર્ધાને કારણે. એટલે સમાજના જે અત્યંત મહત્વના ઉત્પાદકીય સાધનો હતા એ બધા સાધનો છેવટે લશ્કરમાં ગયા, એટલે એનો પણ છેવટે દાખલા તરીકે એનું વિઘટન થયું. તો ચાઇનાનો મોડેલ અત્યારે ઘણા બધા લોકો કહે છે કે વિચારવા જેવો મોડેલ છે. કહેવાય છે ચાઇનામાં કોમ્યુનિસ્ટ પાર્ટીનું શાસન, કહેવાય છે સોશિયલિસ્ટ ચાઇના, પણ એનું અર્થતંત્ર મુખ્યત્વે કરીને બજાર આધારિત મૂડીવાદી બની ગયું છે. એમાં રાજ્યની ભૂમિકા અત્યંત મહત્વની છે. એટલે કેટલાક એને સ્ટેટ કેપિટાલિઝમ કહે છે, રાજ્ય દ્વારા ચાલતો, રાજ્ય દ્વારા નિર્ધારિત થતો અને રાજ્ય દ્વારા અંકુશિત થતો એવો કેપિટાલિઝમ છે. અને એણે મબલક મોટા પ્રમાણમાં ઉત્પાદન વગેરે શરૂ કર્યું છે. તો આ ચાઇનીઝ મોડેલ છે. સોવિયેત યુનિયનનું મોડેલ જે હતું દાખલા તરીકે એ તૂટી પડ્યું છે. પૂર્વ યુરોપીય દેશો જ્યાં સામ્યવાદી શાસન પ્રથાઓ હતી એ પણ તૂટી પડી છે, અને મોટા પ્રમાણમાં આજે વધતા ઓછા પ્રમાણમાં કેપિટાલિઝમ એ જુદા સ્વરૂપની અંદર, 19મી-18મી સદીનો કેપિટાલિઝમ નથી, પણ એ કેપિટાલિઝમ ઉપર સમાજવાદની ઠીક ઠીક પ્રમાણમાં અસર ઊભી થઈ છે. એટલે કેપિટાલિઝમ પણ સમજે છે કે અમારે માનવીય અભિગમ રાખવો જોઈએ, અને એને કારણે એ થોડો ઘણો એક્સેપ્ટેબલ બનતો જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અત્યંત બે મહત્વની જે વિચારધારાઓ છે, સમાજવાદી અને સામ્યવાદી વિચારધારા, એના કેટલાક પાયાના મુદ્દાઓની આજે આપણે ચર્ચા કરી. આપના મારા પાઠ્યપુસ્તકમાં પણ એની ચર્ચાઓ કરવામાં આવી છે. બીજી પણ ઘણી વિચારધારાઓ છે, પણ એ આજના ટોપિકનો વિષય નથી, માટે આજે આપણે એના પર બે ખાસ કરીને ભાર મૂક્યો છે. આપના મનમાં જો કોઈ પ્રશ્નો ઉપસ્થિત થતા હોય તો આપ જરૂર પૂછી શકો, અથવા તો તમે અહીંયા પણ લખીને મોકલી શકો જેથી કરીને તમને એનો સ્પષ્ટ જવાબ મળી શકે. પણ હું આપને આગ્રહપૂર્વક કહું છું કે 11મા-12માના રાજ્યશાસ્ત્રના પાઠ્યપુસ્તકોમાં આ બધા વિષયોની ખૂબ સરસ રીતે ચર્ચા કરવામાં આવી છે. એ જો તમે વાંચશો તો ઘણા તમારા મનમાં જે મુદ્દા ઉભા થયા હશે એને તમે સંતોષકારક રીતે સમજી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, આજનો કાર્યક્રમ અહીંયા પૂરો કરીએ છીએ. આભાર. નમસ્તે.